रमणीयदर्शनम् मंदहाश्रुचिरा ननाम्बुजम् पूजितम् सुरनरोत् मैर्मुदा धर्मनन्दनमहं विचिन्ते धर्मदेवसुतं देवं कालेपि बेकमार्दनम् प्रेमवते परमानन्दं हरिं वन्दे जगद्गुरुं वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनम् देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं करारविन्दे नपदारविन्दं मुखारविन्दे विनिवेशयन्तम् वटश पत्रश पूटेशयानं बालं मुकुंदं मनसा स्मरामि आय हनुमंत विराजिये कथा कहो मति अनुसार प्रेम सहित गादी धरो पधारिये पवन कुमार पधारिये पवन कुमार ओम श्री हरि कृष्णाय नमो नमः श्रीनरनारायणाय च नीलकंठाय च पूर्णपुरुषोत्तमाय नमो नमः। बोलो श्री घनश्याम महाराज की जय। श्री स्वामी नारायण भगवान की जय। श्री नर नारायण देवनी श्री लक्ष्मी नारायण देवनी श्री धर्म भक्ति हरि कृष्ण महाराज श्री राधा कृष्ण देवनी सियावर रामचंद्र भगवान श्री सूर्य नारायण देवनी श्री विघ्न विनायक देवनी श्री कष्ट भंजन देवनी ओ नमः पार्वती पतये हर हर महादेव हरे। वंदो सहजानंद रसरूप अनुपम सारने रे वंदो सहजानंद रसरूप अनुपम सारने रे लोल जेने भजता सोटे फंदा करे
भव पारने रे लो जने बजदा जोड़ बंद करे भव पारने रे लो समरो प्रगट रूप सुख धाम अनुपम नाम ने रे लोल समरूप प्रगट रूप सुखदाम अनुपम नाम ने रे लोल जेने भव ब्रह्मादिक देव भजे तजे कामने रे लोल जेने भव ब्रह्मादिक देव भजे तजे कामने रे लोल जे हरि अक्षर ब्रह्म आधार ते पार कोई नवल रे लोल जे हरि अक्षर ब्रह्म आधार पार कोई नवल रे लोल जे ने से सहस्त्र मुख गाय निगमने ते कहे रे लोल जेने से सहस्त्र मुख गाय निगमने ते कहे रे लोल वर्णव सुंदर रूपायनोप जुगल चरणे नमी रे लोलव जुगल चरण स्वरूप जुगल चरणे नमी रे लोल नख सिख प्रेम सखी नाथ रहो रमा रमी रे लोल नख सिख प्रेम सखी नाथ रहो रमा रमी रे लोल वंदो सहजानंद रस रूप अनुपम सारने रे लोल वंदो सहजानंद रस रूप अनुपम सारने रे लोल कथाय अनुपम छे अति शुभमति जन जे सांबड़शे अभागी नरयव गुण लई वणी बाड़े बड़ी मरशे जवासो जेम जड़ मळे जाय समूड़ो सुकाईने ते मय भागी नरया कथा थी दुष्ट जाशे दुखाईने खरने जेम साकर शत्रु छे पय पाक कुकर केम जरे गिघाने जेम गोड़ न गमे गी मिसरे ते किट मरे ते मय भागी जीवने अर्थे आ कथा नथी हरि भक्त नाहित ने अर्थे हरि चरित्र कहु कथी अभक्त जन नाहित ने अर्थे प्रभु चरित्र कहु कथी
तो कल करे सो आज कर, आज करे सो अब। अवसर बीत जाएगा फिर करेगा कब। प्रभो भजी लेने प्राणिया पछी भजाशे नहीं। काया थाशे तारी घरड़ी पछी बैठू रेवाशे नहीं। काया घरड़ी थाय पछी बैठू न रेवाय। तो आ जीवात्मा शू के सूता सूता कथा सांभळीश। बैठू नहीं रेवाय तो सूता सूता कथा सांभळीश। पण सांभळीशू तो गड़पणमां। पण जुओ गड़पणमां भगवानी भक्ति थती नथी। कारण के वर्षो जूनू जे बधु चोटेलू होय ने ए पछी जाय नहीं, एने मुकी न शकाय। एटले आपणा संतो कीर्तनमां कह्यो छे ने, हे पछी गड़पणमां गोविंद भजाशे नहीं। पछी गड़पणमां गोविंद भजाशे नहीं। धन वैभव लोभ तजाशे नहीं। धन वैभव ने लोभ तजाशे नहीं। चेतो चेतो शू भूल्या छो भान, जीवन थोड़ो रहो। तमे भावे भजी लो भगवान, जीवन थोड़ो रहो। एकाएक आत्मानु करजो कल्याण, जीवन थोड़ो रहो। कायक आत्मानु करजो कल्याण, जीवन थोड़ो रहो। आ जीवन थोड़ूक छे। काया थाशे तारी घरड़ी पछी बैठू रेवाशे नहीं। तो जीवात्मा एम के बैठू नहीं रेवाय तो खुर्शीमां बेसीने के सूता सूता कथाने सांभळीशुं। पण क्यारे? गड़पणमां। तो एना माटे कवि पासळ शुं कहे छे, आ जिंदगीनो शो भरोसो आजे छे ने काले नथी। बेघड़ीनो आशरो આજે છે ને કાલે નથી। આ જિંદગીનો કોઈ ભરોસો નથી। આપણે બસ ભેળું કરવામાં રહી જશું અને જિંદગી એમને એમ વહી જશે। પછી અંતકાળે ખબર પડશે કે આ બધું આ મારું, ફલાણું મારું, પેલા મારા, આ મારા, એ કોઈ આપણા, કોઈ આપણા નથી। જશું ત્યારે નથી દીકરો આપણો કે નથી દીકરી આપણી કે નથી પત્ની આપણી કે નથી પતિ આપણો, કોઈ સગા સંબંધી આપણા, આપણા જો કોઈ સાચા સગા હોય તો એક પુરુષોત્તમ નારાયણ ભગવાન આપણા સાચા સગા આવશે। આ મૃત્યુલોકમાં પણ એ આપણી સાથે છે અને પરલોકમાં પણ આપણે એની સાથે રહીશું। બાકી મૃત્યુલોકમાં કદાચ સ્વજનો સાથે આપણે રહેતા હોઈએ પણ પરલોકમાં એની સાથે રહેવાના, કારણ કે આ જગતમાં આપણું કોઈ નથી। એટલે કહેવું છે, હે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈનું નથી રે, કોઈ
કોઈ કોઈનું નથી રે, હે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, હે અલ્યાના હક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે, અલ્યાના હક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી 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 રે, મનથી માને લખે બધાએ મારા, મનથી માને લખે બધાએ અમારા, માની લે જીવડા મારા ને તારા, માની લે જીવડા મારા ને તારા, એ સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે, સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું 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 નથી રે, આ મારી દીકરીને આ મારી માત છે, આ મારી દીકરીને આ મારી માત છે, આ મારી ઘરવાળીને આ મારો બાપ છે, આ મારી ઘરવાળીને આ મારો બાપ છે, હે મુવાની સંગાત કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે, અલ્યા મુવાની સંગાત કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું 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 નથી રે, જનની જનેતાએ જન્મ જ દીધો, જનની જનેતાએ જન્મ જ દીધો, પાળી પોષીને તને મોટે રોકીધો, પાળી પોષીને તને મોટે રોકીધો, પરણ્યા પછી માતા સામે જોતો નથી રે, કોઈ કોઈનું નથી રે, પરણ્યા પછી માતા સામે જોતો નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કેટલાક ગયા ને કેટલાક જવાના, કેટલાક ગયા ને કેટલાક જવાના, ના કોઈ રહ્યા ને ના કોઈ રહેવાના, ના કોઈ રહ્યા ને ના કોઈ રહેવાના, એ ગયા ના કોઈ સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે, અલ્યા ગયા ના કોઈ સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે, હે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, હે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, સ્વયં પ્રકાશ કહે હરીને ભજી લો, સ્વયં પ્રકાશ કહે હરીને ભજી લો, માનવ નો દેહ મળ્યો ફેરો સુધારી લો, માનવ નો દેહ મળ્યો ફેરો સુધારી લો, તારા સાચા સંગાતે પ્રભુ વિના નથી રે, કોઈ કોઈનું નથી રે, તારા સાચા સંગ ગાતે પ્રભુ વિના નથી રે, કોઈ કોઈનું નથી રે, હે કો
કોઈ કોઈનું નથી રે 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 આ વાત હું તમે બધાએ જાણીએ છે અને ગાઈએ પણ અને ઘણા તો એવા ભાવિક ભક્તો હોય ને તો મહારાજની મૂર્તિ આગળ ઊભા રહીને પછી ભગવાનને સંભળાવે કોઈ કોઈનું નથી રે કોઈ હે મહારાજ કહે તો હું ય જાણું છું કે મારા સિવાય તારું કોઈ નથી પણ છતાંય આ જીવ માયામાં એવો ભ્રમાણો છે અને એ ભરમાવાનું કારણ એ કે વર્ષો જૂનું ખાધેલું છે ને વર્ષો જૂનું ચોટેલું છે વર્ષો જૂનું એટલે 100-200 વર્ષ જૂનું નહીં જન્મો પહેલાંનું ખાધેલું છે પંચાળાના ઝીણાભાઈ ત્યાં મહારાજે શેલણ ખવડાવ્યું હતું પેલાને આદિવાસીઓને એના જેવું આપણને શ્રી મહારાજ પંચાળા પધાર્યા ઝીણાભાઈના દરબારમાં સંતો હરિભક્તોને એ મહારાજ પંક્તિમાં સુંદર મજાના પકવાન પીરસતા હતા જાત જાતના પકવાન હતા એવામાં કોઈ આદિવાસી લોકો ત્યાંથી નીકળ્યા હવે જંગલમાં રહેતા એને ક્યાંથી પકવાન જોયા હોય અને શ્રીજી મહારાજનો સ્વભાવ તો કેવો અતિ દયાળુ રે સ્વભાવ છે સ્વામીનો પ્રદુખ હારી રે વારી બહુ નામીનો કોઈને દુખ્યો રે દેખી ન કમાય દયા આણી રે અતિ આકડા થાય અન્ન ધન વસ્ત્ર રે આપીને દુઃખ ટાળે કરુણા દ્રષ્ટિ રે દેખી વાન જ વાળે ભગવાનનો એવો સ્વભાવ શ્રીજી મહારાજે આદિવાસી લોકોને જોયા મનમાં વિચાર કર્યો કે આ મારા સંતો અમારા ભક્તો રોજ પકવાન જમે પણ આ બિચારા જંગલમાં રહેવાવાળા મનુષ્ય એણે ક્યારે પકવાન ખાધા હશે આપણે એને પકવાન જમાડીએ ઝીણાભાઈ દરબારને બોલાવીને કહે કે ઝીણાભાઈ જો પેલા લોકો જાય ને એને બોલાવો આપણે એને જમાડીએ મિષ્ટાન જમાડીએ પણ હા બાપુ જરા એને કહેજો કે અમારી પાસે જો આ તૈયાર પકવાન પડ્યા અમારા સંતો ભક્તો જમે તમારે આ જમવા હોય તો આ જમાડીએ અને તમારી ઈચ્છા હોય કે આ નથી જમવાનું બીજા પકવાન જમવા જોઈએ તો એ તમને જમાડીએ આ તો ભગવાન બધા સંકલ્પ પૂરા કરે એટલે કહેજો આ તૈયાર ખાવા હોય તોય અને તમે કહો કે આ નહીં આ જમવું છે તો એ જમાડીએ બોલાવો એને ઝીણાભાઈ દરબાર ગયા અને આ આદિવાસી લોકોએ સમાચાર તો જાણેલા કે આ અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ ભગવાન છે ઝીણાભાઈએ વાત કરી કે અમારા ભગવાન તમને જમાડવા માગે છે બોલો મિષ્ટાન પડ્યા છે સાટા જલેબી પડ્યા છે મોતિયા લાડુ પડ્યા છે તમારે શું જમવું છે તમારી ઈચ્છા હોય તે બોલો આમાંથી કદાચ ન જમવું હોય અને બીજી કોઈ ઈચ્છા હોય તો એ બોલો આદિવાસી લોકો કે કહીએ 5 મિનિટ વિચારવાનો ટાઈમ આપો ભલે ભલે વિચારીને કહો જે જમવું હોય તે અમારા ભગવાન આજે તમારી ઉપર અઢળક ઢળ્યા છે જે જમવું હશે તે તમને જમાડશે એ આદિવાસીનું ટોળું હતું એમાં 5 મોટેરા હતા એ ભેળા થયા બોલો ભગવાન જમાડવા તૈયાર થયા છો શું જમશું ત્યારે અંદર અંદર વાત કરી અને પછી કે ખબર છે આપણે ઘણા વર્ષો પહેલાં જંગલમાં એક શેઠ આવ્યા હતા એ શેઠે આપણને શેલણ જમાડ્યું હતું
એવું એ એકવાર જમ્યા એ પછી ક્યારે જમ્યા નથી. અસાટા ને મોતૈયા ને એ બધું ખાવું, જલેબી ખાવી નથી, એ શેલણ ખાઈએ. વર્ષો પહેલા શેઠે એકવાર જમાડ્યો, એનો સ્વાદ જીભે એવો લાગી ગયો. ભગવાનને કહો, ઝીણાભાઈ અમારે શેલણ જમવું છે. ઝીણાભાઈ દરબાર મંદ મંદ હસતા હસતા મહારાજની પાસે આવ્યા. શ્રીજી મહારાજ પૂછે કે દરબાર શું ઈચ્છા છો એમને? ઝીણાભાઈ હસતા હસતા કે મહારાજ એમને તો શેલણ ખાવું છે, એમને તો શેલણ જમવું છે. આ સાટા અને મોતૈયા અને જલેબી ને એવું નથી ખાવું, શેલણ ખાવું છે. શ્રીજી મહારાજ પૂછે કે દરબાર શેલણ એટલે શું? ભગવાન કહે કે અમને શેલણ તો કોઈ દિવસ અમે જોયું નથી. કે ઝીણાભાઈ દરબાર કે મહારાજ શેલણ એટલે ખબર નથી તમને? મહારાજ કહે કે બાપુ કોઈ દિવસ તમે શેલણ ખવડાવ્યું નથી તો ખબર ક્યાંથી હોય. ત્યારે ઝીણાભાઈ કહે કે મહારાજ શેલણમાં શું ખાવાનું? મહારાજ કે પણ છે શું આ શેલણ? ત્યારે ઝીણાભાઈ દરબાર કહે કે મહારાજ શેલણ એટલે કઈ એવી મોટી આઈટમ નથી, શેલણ એટલે રાંધેલો ભાત હોય, એ ભાતમાં થોડું ઘી નાખ્યું હોય અને સુધારેલો ગોળ નાખ્યો હોય, બસ ભેળું કરો તૈયાર થઈ ગયું શેલણ. ઘી ગોળ ને ભાત. હવે વિચાર કરો, એક બાજુ સાટા જલેબી મોતિયા લાડુ પડ્યા છે, એમાં માલ હોય કે પેલા શેલણમાં માલ હોય? તમને કે તમારે ખાવું શું છે, મોતૈયા જલેબી સાટા કે પછી આ શેલણ, તો તમે શું માગો? હે, શેલણ માગો? ના માગો, કારણ કે ખબર છે કે શેલણમાં રાંધેલો ભાત એમાં શું ખાવાનું? ખાવા જેવું તો પકવાન, તો માલ તો આ જલેબીન સાટા મેસૂબમાં છે. પણ આ લોકોને એક વખત દાઢે લાગ્યું છે શેલણ, તો જલેબી સાટામાં માલ ન લાગ્યો, એ શેલણ માગ્યું. એવી રીતે આપણે જન્મો જન્મથી આ જગતના પંચ વિષય રૂપી શેલણ ખાધેલા છે, એટલે ભગવાનની મૂર્તિ રૂપી સાટા જલેબીમાં માલ દેખાતો નથી. અને એ જગતના પંચ વિષયોમાં રચ્યા પચ્યા રહીએ છો રાત દિવસ. ભગવાન મળે તો એ શું, ન મળે તો એ શું, કારણ વર્ષો જૂનું શેલણ આપણે ખાધેલું છે, દાઢે લાગ્યું છે. એટલે વારે વારે આપણે એ વર્ષો જૂનું યાદ આવે. પણ ભગવાનથી વિશેષ આ જગતમાં કાંઈ નથી. ગમે એટલું એકઠું કર્યું હશે, ગમે એટલું ભેળું કર્યું હશે, બધું આઈને આઈ પડ્યું રહ્યું છે. ખાલી હાથે જવાનું છે, આ મારો દીકરો ને આ મારી દીકરી ને આ મારી માત ને આ મારો બાપ, પણ મુવાની સંગાથે કોઈ જાતું નથી રે. એકલા જ, એકલા આવ્યા ને એકલા, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના, એકલા જવાના, એકલા જવા. આવ્યા હતા એકલા જવાના પણ, એટલે આ મનુષ્યનો દેહ મળ્યો છે, સહેજે સહેજે આપણને આ ભગવાન ભજવાની તક મળી. જેટલા શ્વાસ ભગવાનની ભક્તિ થાય, ભગવાનનું ભજન થાય, એટલું કરી લેવું, એટલા શ્વાસ આપણે બરાબર જીવ્યા કહેવાઈએ. બાકી આ જગતના કામ માટે જેટલા શ્વાસ જીવ્યા એ તો બધા નકામા, કંઈ કામના નથી.
सुत पुराणी सौनकादिक महर्षियों ने परमात्माना दिव्य चरित्र थी भरपूर एवा श्रीमद भागवत शास्त्रनी कथा संभळावे। शास्त्रनी जारे पारायण बेसाड़वी होय ने त्यारे सौथी पहला सुख स्वरूप वक्तानी प्रार्थना करवी पड़े। सुख रूप प्रदो प्रबोधग्न सर्वशास्त्र विशारद एतत् कथा प्रकाशेन मद ज्ञानम विनाशय। हे व्यास स्वरूप अमारा ऊपर कृपा करीने अमारू अज्ञान नाश थाय ए रीते भगवान ना चरित्र संभळावो। पछी ज्यारे कथा शुरू थाय त्यारे दरेक श्रोताजन ज्यां बैठा होय त्यांथी ज हाथ जोड़ी नमस्कार करी ले। अश्रोता वक्ता ना लक्षण छे। जारे वक्ता कथा शुरू करे एटले प्रथम दिवसे भागवत शास्त्रनु महात्म प्रेम थी वर्णवे। निगम कल्पतरो गलितम फलम सुखमुखाद मृतद्रव संयुतम पिबत भागवतम रस महालयम मुहुरहो रसिका भुवि भावुका। संसार मा रहेला हे भाविको हे भक्तजनों तमे भागवत रसनु प्रेम थी पान करो। आ भागवत शास्त्र केवू छे वेदना सार रूप छे एटले के वेद रूपी वृक्ष उपर पाकेलू फळ छे अने शुक एटले के सुखदेव जी अने शुक एटले बीजो अर्थ पोपट पण थाय। अने आपणे जगतमां एवी कहेवत छे के आंबा उपर ज्यारे केरी आवे त्यारे पोपट एने चांच मारे अने पोपटनी चांच मारेली केळी होय पोपटनी खादेली ए मीठी ज होय खाटी न होय मीठी होय। एवी रीते सुख स्वरूप एटले के सुखदेवजी महाराज स्वरूप पोपटे आ भागवत रूपी शास्त्र ए भागवत शास्त्र रूपी केरी ने सुखदेवजीए चाँच मार्यु छे एटले आ भागवत शास्त्र केवू थई गयू अमृत थी भरेलू। आमा कई त्याग भाग नथी। आपणे कदाच आंबा उपर पाकेली केरी खाईए ने तो एनू छोतरू एने फेंकी देता हशू रस खाता हशू एनो घूटलो फेंकी देता हशू पण आ भागवत शास्त्र रूपी फळ एवं छे के एनु छोतरू एनो घूटलो ने एनो रस बधुं खाई जवा जेवुं छे काई फेंकी दीधा जेवुं नथी। ज्यारे सुखदेवजी महाराजे परीक्षित राजा पासे भागवत कथानी शुरुआत करी परीक्षित राजाए आवीने प्रथम भागवतजीनुं पूजन कर्युं सुखदेवजीनुं पूजन कर्युं त्यां तो एकदम आकाशमांथी विमान आव्युं बधानी नजर त्यां गई। जो भागवत शास्त्रनी शुरुआत थई सुखदेवजी महाराजे कथानी शुरुआत करी त्यारे मात्र परीक्षित राजा नहोता। एकला परीक्षित राजा ने आ कथा नथी संभळावी ए वखते बीजा 88,000 ऋषि मुनिओ कथा सांभळवा माटे आव्या हता અને એમાં મુખ્ય શ્રોતા પરીક્ષિત રાજા હતા। કારણ કે પરીક્ષિત રાજાના કહેવાથી સુખદેવજી મહારાજે કથાની શરૂઆત કરી હતી। આકાશમાંથી વિમાન આવ્યું આ વિમાન કોનું હતું દેવતાઓનું। દેવતાઓના વિમાન ગમે ત્યાં ઉતરે એને રનવેની જરૂર પડે ગમે ત્યાં એનું વિમાન ઉતરે અને દેવોના વિમાન ચાલે શેનાથી કોઈ ફ્યુલ એમાં નથી આવતું ગેસ ન હોય પેટ્રોલ ડીઝલ એવું એમાં દેવતાઓના વિમાનમાં નથી। દેવતાઓના વિમાન તો પુણ્ય પ્રતાપે ચાલે। આપણે પુણ્ય કરીએ આપણે કંઈ પૂજા પાઠ કરતા હોઈએ કંઈ યજ્ઞ યાગ કરતા હોઈએ એમાં દેવતાઓનો ભાગ હોય। યજ્ઞ કરો તમે તો દેવતાઓનો ભાગ હોય એ દેવતાઓને ભાગ આપો
એટલે દેવતાઓ સ્વર્ગમાં ટકી શકે, પણ રોજ તો યજ્ઞ કરીએ નહીં. આપણે યજ્ઞ તો કદાચ વર્ષમાં એકાદ વખત કે બે વખત કરતા હોઈએ, પણ રોજ આ વિમાન ચલાવવાનું તો રોજ ક્યાંથી ચાલે? એટલે આ દેવો શું કરે? પુણ્યની ચોરી કરે. આપણે કદાચ ભૂલો કરીએ ને, તમે પૂજા કરવા બેઠા હો, માં પૂજા કરવા બેઠા હો, અને માં પૂજા કરતાં કરતાં માં પૂજા પૂરી ન થાય અને વચમાં ઊભા થાવ, આપણે તો બધાને ટેવ પડી ગયું છે. થોડો બ્રેક આપો તો સારું કે પગ છૂટા થાય. પૂજા કરાવનારને તો શું કહીએ, એમાં નુકસાન હોતું? નુકસાન કોને હોય? પગ છૂટા કરવાવાળાને નુકસાન થાય, કારણ કે અધૂરી પૂજામાં, જ્યાં સુધી જેટલી પૂજા કરી હોય એટલી પૂજામાંથી તમે ઊભા થાઓ, એટલે જેટલી પૂજા કરી હોય એનું જે પુણ્ય તમને મળ્યું એ બધું દેવો લઈ જાય, તમારી પાસે રહે. ચાલુ પૂજામાંથી ઊભા થાઓ તો નિયમ છે. દેવો રાહ જોઈને જ બેઠા હોય કે ઘડીમાં ઊભો થાય, એટલે તો તમારા હાથ પગ આમ જામ થઈ જાય. દેવો જ પ્રેરણા કરે કે આ બધું જામ થઈ જાય ને આ ઊભા થાય તો આપણને કંઈક ફાયદો. એટલે એ બધા પુણ્યના પ્રતાપે દેવતાઓના વિમાન ચાલે. તો એકવાર દેવો એવું વિમાન લઈને ક્યાંક નીકળ્યા હશે અને પુણ્ય પૂરું થઈ ગયું, એટલે વિમાન સરળ કરતું એક ગામમાં નીચે ઉતરી ગયું. હવે આ ગામમાં કોઈ મંદિર મહાદેવ હતું જ નહીં. હવે વિચાર કરો, જે ગામમાં મંદિર મહાદેવ ન હોય ત્યાં કોઈ પુણ્ય મળે ખરું? હવે આવા ગામમાં દેવતાઓનું વિમાન હેઠે ઉતર્યું, એટલે આ દેવો વિચાર કરવા લાગ્યા કે હવે પુણ્ય લાવશું ક્યાંથી? કોઈ આપણને પુણ્ય કૃષ્ણ અર્પણ કરે તો આપણું વિમાન ચાલુ. એટલે બધાએ ઘરે ઘરે જઈને દેવો પૂછવા લાગ્યા કે ભાઈ કોઈ એકાદશીનું વ્રત કરે છે? એકાદશીનો ઉપવાસ? જ્યાં જઈને પૂછે ને ત્યાં કહે કે ભાઈ આ એકાદશી એટલે શું? પેલા સામેવાળા એમ પૂછે, પેલા દેવો પૂછે કે ભાઈ એકાદશીનો ઉપવાસ કર્યો છે? તો પેલા કહે કે એકાદશી એટલે હું એ જ ખબર નથી, તો ઉપવાસ ક્યાંથી કર્યો હોય? પછી દેવોને વિચાર થયો કે આ તો એકાદશી વિશે જાણતા નથી, તો હવે કરશું શું? એટલે દેવોએ સીધી ગામડાની ભાષામાં પૂછ્યું, કાલે કોઈ ભૂખ્યું રહ્યું હતું? ગઈકાલે કે એકાદશી હતી. એટલે દેવતાઓએ પૂછ્યું, કાલે કોઈ ભૂખ્યું, કોઈએ ખાધું ના હોય એવું ખરું? હવે જુઓ, આપણા ઘરમાં આપણી ચિંતા આપણા પરિવારવાળાને હોય કે ન હોય, પણ પાડોશીને તો હોય. આપણા પાડોશીને આપણી ચિંતા હોય એટલે આપણું બધું ધ્યાન રાખે, આના ઘેર કોણ આવ્યું ને કોણ ગયું ને શું થયું ને શું નહીં. એટલે એક જણો કે ખબર, ભૂખ્યાની તો ગામમાં બીજા કોઈની નથી, પણ અમારા પાડોશમાં સાસુ વહુને ઝઘડો કાલે થયો હતો, એમાં વહુએ ખાધું નહોતું, રિયાઈ હશે, એટલે કે મારે ખાવું નથી, એને ખાધું નથી. તો કે એ ઘર ક્યાં આવ્યું? તો કે પહેલું ઘર રહ્યું. ઘર બતાવ્યું, દેવતાઓ ત્યાં ગયા, દરવાજો ખખડાવ્યો, વહુએ જ ખોલ્યો. દેવતાઓ કે કાલ તમે જમ્યા નહોતા, ભૂખ્યા રહ્યા હતા? એટલે વહુ કે હા. તો તમે ઉપવાસ કર્યો હતો? દેવોએ પૂછ્યું કે ઉપવાસ કશું ના હોય કે? તો તમે ખાધું નહીં કાલે? તો કે ખાવું તો ઘણું હતું, પણ શું કપાળ ખાય કે આ ઘરમાં રોજ રામાયણ ને મહાભારત ચાલતી હોય, ખાવાનું ચમ? ઘરેથી હેઠે ઉતરે તો ખાવું ને કે? રોજ મારી આવું મારી હાથે કે લડે. તો પછી આ દેવો કે કાલ તમે જે ભૂખ્યા રહ્યા એનું પુણ્ય તમે અમને કૃષ્ણાર્પણ કરો કે નહીં? હવે પુણ્ય શું એ જ ખબર નહોતી આને તો, એટલે કે કૃષ્ણાર્પણ એટલે શું? તો કે તમે જે ભૂખ્યા રહ્યા એ અમને આપો કે ન આપો, તો લઈ જાઓ ને કે મારે શું કરવું છે કે? હે, આપ્યું તમને, એટલે કે એમને સંકલ્પ કરો. અને પછી સંકલ્પ કરાવ્યો, એક તુલસીનું પત્તું લાવ્યા અને જળ મૂક્યું અને કહ્યું કે કાલે હું જે ભૂખી રહી અને એનું જે ફળ પ્રાપ્ત થયું
એવું આ દેવોને કૃષ્ણ અર્પણ કરું છું. આટલો જે આ સંકલ્પ કર્યો હોય ત્યાં તો દેવતાઓનું વિમાન પાછું ચાલુ થઈ ગયું, રિચાર્જ થઈ ગયું. વિચાર કરો, અનાયાસે એકાદશીના દિવસે ભૂખા રહ્યા તો એનું આટલું પુણ્ય મળ્યું, આટલું એનું ફળ છે. જાણી જોઈને જે ઉપવાસ કરે તેને કેટલું ફળ પ્રાપ્ત થાય. એટલે આ દેવતાઓના વિમાન એ કોઈ ફ્યુલથી નહીં પણ મનુષ્યોના પુણ્ય પ્રતાપથી ચાલે. કારણ કે જો સ્વર્ગલોકમાં કોઈ એવું કર્મ થતું નથી કે જેનાથી પુણ્યની પ્રાપ્તિ થાય, એ તો તમારી પાસે જેટલું બેલેન્સ હોય એટલું તમે વાપરો. ત્યાં બેલેન્સ પૂરું થાય એટલે દેવતાઓને પણ આ મૃત્યુલોકમાં ફરી પાછા 84 લાખ યોનિમાં ફરવું પડે. પણ જ્યાં સુધી એ પુણ્ય હોય ત્યાં સુધી સ્વર્ગાધિક લોકમાં રહી શકે. એટલા માટે શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું કે સ્વર્ગાધિક લોક ભગવાનના ધામની આગળ નરક તુલ્ય છે. મોક્ષ ધર્મમાં એવું કહ્યું સ્વર્ગાધિક લોક છે ને. આપણને એમ થાય કે મારા દાદા તો કે પુણ્ય પ્રતાપે સ્વર્ગમાં ગયા, પણ ભગવાનના ધામની આગળ એ સ્વર્ગાધિક લોક કેવા છે? નરક તુલ્ય. કારણ કે ફરીથી અને વળી પાછા આ 84માં તો આવવું જ પડશે. એટલે આવું દેવોનું વિમાન સુખદેવજી મહારાજ જ્યાં કથાની શરૂઆત કરતા હતા ત્યાં આવ્યું અને વિમાનમાંથી બે દેવ પુરુષો ઉતર્યા. એમના હાથમાં એક મોટો ઘડો હતો, સુખદેવજી પાસે લાવ્યા, વંદન કરી અને સુખદેવજીને કહ્યું કે હે મહાત્માજી, અમને મહારાજા ઇન્દ્રએ મોકલ્યા છે અને આ અમૃતનો કળશ લઈને અમે આવ્યા છે અને મહારાજા ઇન્દ્રએ અમને કહેવડાવ્યું છે કે પરીક્ષિતને 7મા દિવસે તક્ષક નાગ કરડવાનો છે, એટલે તેને આ અમૃત પાઈ દેવાનું. પછી તક્ષક નાગ કરડવા છતાં પણ પરીક્ષિત રાજાનું મૃત્યુ થશે. સુખદેવજી મહારાજ કહે કે તમે અમૃતનો કુંભ લઈને આવ્યા પરીક્ષિત રાજાને અમર બનાવવા માટે, પણ બદલામાં તમારે શું જોઈએ? એમને એમ તો તમે અમૃતનો કુંભ કંઈ આપો, બદલામાં તમારે શું જોઈએ? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે બદલામાં તમે આ ભાગવતની જે પોથી, એ પોથી ઉપાડો, એને લઈને આ વિમાનમાં બેસી જાઓ, સ્વર્ગલોકમાં ચાલો અને ત્યાં જઈને ભાગવતની કથા અમને દેવતાઓને સંભળાવો. સ્વર્ગમાં ચાલો અને અમને દેવોને આ ભાગવતની કથા સંભળાવો, બસ આટલું અમારે જોઈએ. સુખદેવજી એકદમ હસવા લાગ્યા, હસતા હસતા કહેવા લાગ્યા, ક્વ ક્વાચ ક્વ મણીર મહાન, ક્યાં કાચનો ટુકડો અને ક્યાં મણી. મણીની આગળ કાચની કઈ વેલ્યુ ખરી? કાચના ટુકડાની કઈ કિંમત ખરી? સુખદેવજી મહારાજ કહે, અરે રે, ક્યાં કાચનો ટુકડો અને ક્યાં મણી. આ ભાગવત તો મહામણી તુલ્ય છે અને આ તમારું અમૃતનો રગડો એ કાચના ટુકડા સમાન છે. પણ છતાંય તમે સોદો કરવા માટે આવ્યા છો, પરીક્ષિતને અમૃતનું પાન કરાવવા માટે આવ્યા છો, માટે હું તમને એમ ન કહી શકું કે નહીં, પરીક્ષિતને જ સંભળાવીશ. હા, તમે પરીક્ષિત પાસે આ ઘડો લઈને જાઓ, પરીક્ષિતને પૂછો કે તારે અમૃત પીવું છે કે ભાગવત કથા અમૃતનું પાન કરવું છે. દેવોએ જ્યારે પરીક્ષિત રાજાને પૂછ્યું ત્યારે પરીક્ષિત રાજા કહેવા લાગ્યા કે અમર થઈને હું શું કરીશ, મારે અમરત્વ પ્રાપ્ત નથી કરવો, મારે તો કથા મૃતનું પાન કરવું છે. ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકે વિસંતિ. જ્યારે સ્વર્ગાધિક દેવતાઓને પણ પુણ્ય પૂરા થાય છે ત્યારે મૃત્યુલોકમાં એણે વળી પાછા પડવું જ પડે. માટે તમારું અમૃત એ સાચું અમૃત નથી. જો સાચું અમૃત હોય તો તમારે દેવતાઓએ મૃત્યુલોકમાં જન્મ લેવો જ ન પડે.
માટે હું તો ભાગવત શાસ્ત્રનું પાન કરીશ, મારે અમૃતનું પાન કરવું નથી, એમ કહીને દેવતાઓને પાછા કાઢી મૂક્યા. આવા સર્વોત્તમ ભાગવત શાસ્ત્રનો જગતમાં ક્યાંય જોટો નથી. એ શાસ્ત્રનું પ્રેમથી પાન કરવું, વર્ષમાં એક વખત તો ચોક્કસ ભાગવત જેવા શાસ્ત્રનું પાન કરવું કરવું ને કરવું. સુખદેવજી મહારાજ પ્રથમ સ્કંદની શરૂઆત કરતા કહે છે, નારાયણમ નમસ્કૃત્ય નરચૈવ નરોત્તમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જય મુદીરયે. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાજ્જન શલાકયા ચક્ષુરુનિમિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ભાગવત શાસ્ત્રનું માતમ પૂરું થયું, હવે ભાગવત શાસ્ત્રની શરૂઆત થાય છે. શુદ્ધ પુરાણીએ સૌથી પહેલા શ્રી નરનારાયણ દેવને નમસ્કાર કર્યા, નારાયણમ નમસ્કૃત્યમ નરચૈવ નરોત્તમ, નર અને નારાયણ ભગવાન નરનારાયણ દેવને નમસ્કાર કર્યા છે. નરોત્તમો નરહ અને નારાયણ ભગવાન ભરતખંડના રાજા. દરેક અવતારો ભગવાને લીધા, એ કાર્ય પૂરું થયું એટલે પાછા પોતાના લોકમાં ચાલ્યા ગયા. ભગવાને જે જે અવતારો લીધા, મચ્છ કચ્છ વરા રામ કૃષ્ણ, દરેક અવતારો ભગવાને ધારણ કર્યા, પણ કાર્ય પૂરું થયું એટલે વળી પાછા પોતાના લોકમાં ચાલ્યા ગયા. પણ એક નરનારાયણ દેવ જ્યાં સુધી આ ધરતી રહેશે ત્યાં સુધી બદ્રિકાશ્રમમાં અખંડ બિરાજીને રહેશે, પાછા ગયા નથી. એટલે પ્રથમ નરનારાયણ ભગવાનને નમસ્કાર કર્યા, ત્યાર પછી વાણીની દેવી વિદ્યાની દેવી સરસ્વતીજીને વંદન કર્યા. સરસ્વતીની કૃપા ન હોય તો કોઈ બોલી ન શકે. પછી વ્યાસજીને વંદન કર્યા, કારણ કે આવું અદ્ભુત શાસ્ત્ર ભગવાન વ્યાસજીએ જગતને આપ્યું છે. ત્યાર પછી ગુરુને વંદન કર્યા. બધું જ હોય, ભગવાનની કૃપા હોય, સરસ્વતીજીના આશીર્વાદ હોય, વ્યાસજીએ શાસ્ત્ર આપ્યું હોય, પરંતુ જો ગુરુ ન મળ્યા હોય તો શાસ્ત્રનો વ્યવસ્થિત ઉપયોગ કરતા કોણ શીખવાડે. આપણે સ્કૂલમાં બાળકો ભણતા હોય તો એ ચોપડીઓ હોય, એ ચોપડીઓ તો ક્યાં મળે છે? બજારમાં મળે. બજારમાં મળે ચોપડી લઈ અને પછી સ્કૂલમાં જવું પડે અને શિક્ષક શીખવાડે એ પછી વિદ્યાર્થીને આવડે. પણ એ જ ચોપડીમાંથી શિક્ષક શીખવાડે છે બીજી, જે વિદ્યાર્થી ખરીદીને લાવ્યો હોય એમાંથી જ શીખવાડે છે, તો શું એ જાતે ન શીખી શકે? પણ ગુરુ વિના જ્ઞાન મળતું, ચોપડીઓ ગમે એટલી ખરીદીને લાવો, પુસ્તકો શાસ્ત્રો ગમે એટલા તમે લાવો, પણ જ્યાં સુધી ગુરુ પાસે શાસ્ત્રને ભણો નહીં ત્યાં સુધી એમાંથી જ્ઞાન પ્રાપ્ત થતું નથી. ગુરુ સિવાય આત્મવિચાર, ગુરુ સિવાય જ્ઞાન, ગુરુ સિવાય ધ્યાન કશું પણ મળતું નથી. ગુરુ બિન જ્ઞાન નહીં, ગુરુ બિન ધ્યાન નહીં, ગુરુ બિન આત્મવિચાર કહી પાવ હે. દર્દી દવા અને ડોક્ટર, બીમાર માણસને રોગ મટાડવો હોય તો તેને પ્રથમ શાની જરૂર પડે? દવાની. પેટમાં ઉતારવાની વસ્તુ દવા છે, પરંતુ દવા ઉતારતા પહેલા એક વ્યક્તિની ખાસ જરૂર પડે અને એ છે ડોક્ટર. કોઈ માંદો માણસ દવાની દુકાને જઈને ઊભો રહે, ગમે એટલી ગોળીઓ લઈને ગળી જાય, ગમે તે બે ચાર બાટલીનું પ્રવાહી ઘટઘટાવી જાય, પછી શું થાય? રોગ મટે? માણસ મટી જાય, રોગ ન મટે પણ માણસ મટી જાય.
અને ડોક્ટરની દવાખાને જાઓ, તાવ આવ્યો હોય તો લાલ પીળી સફેદ ત્રણ ગોળી આપી દે અને કહે કે લો આ એક એક ગોળી લેજો, ત્રણ ટાઈમ એક એક ગોળી લેજો, બે દીમાં તાવ મટી જાય. ગોળી કેવી આપી હતી? ડબલ્યુ ગોઠવેલી જ હોય અને એમાંથી ત્રણ ત્રણ ગોળી આપી દે, તેવી લાલ લીલી પીળી તો આપણને બજારમાંથી એ મળે, પણ એનાથી તાવ મટે? એ ડોક્ટર આપે તો તાવ મટે, બાકી મટે. એટલે દર્દીની જગ્યાએ આપણે છીએ, દવાની જગ્યાએ પરમાત્મા છે, અને ડોક્ટરની જગ્યાએ આપણા ગુરુ છે. ગુરુના માર્ગદર્શન પ્રમાણે પરમાત્માની ઉપાસના ભક્તિ આરાધના કરનાર પરમાત્માને પામે છે, એટલે જ શાસ્ત્રમાં ગુરુનો અતિ મહિમા છે. જીવનમાં ગુરુ હોવા જરૂરી છે. અંધારામાં તમે ચાલ્યા જતા હો, રાત્રિ હોય, રસ્તો કાપવો છે, ખાડા ટેકરા કાંટા કે પથરા બહુ છે, તો ત્યાં તમને મદદ કોણ કરે? હાથમાં જો દીવો હોય તો તમે જોઈ શકશો કે ખાડો આવ્યો કે પથ્થર આવ્યો. એ રીતે જીવનમાં ગુરુનું સ્થાન હશે તો જ માણસ જોઈ શકશે કે હું ક્યાં ખાડામાં તો પડતો નથી ને, હું સાચે રસ્તે છું કે નહીં. માટે જ ગુરુ જીવન દીપક છે. જે ગુરુએ જ્ઞાનરૂપી અંજનથી આંખો ખોલી આપી, અજ્ઞાનરૂપી અંધારાથી બચાવી લીધા, એવા ગુરુને પણ સુતપુરાણીએ નમસ્કાર કર્યા છે. ત્યાર પછી અચતુર્વદનો બ્રહ્મા દ્વિબાહો રપરો હરિ, અભાલ લોચનો શંભો ભગવાન બાદરાયણ. પરમાત્માની કથાનું જે દાન કરે છે તેનો પણ મહિમા અપાર છે. કથાનું દાન કહેતા કે કથાના કોઈ યજમાન થયા હોય એનો પણ મહિમા અપાર. પ્રભુ કથા એ વેપારની વસ્તુ નથી, ભગવાનની કથા વિનિમયની વસ્તુ નથી. ઘણી વખત ઘણા પૂછે કે અમારે 7 દિવસની કથા કરાવી છે, તમે કેટલા રૂપિયા લેશો? તો એમ કે આટલા રૂપિયા થશે. તો એ કથામાં કશું હોય? એ કથામાં કશું ન હોય, કારણ કે આ કથા, હા કથા એની દક્ષિણા આપવી જરૂરી, પણ યજમાનને જે મળે તે તમે આપો, એ વક્તાએ લેવાની. પણ નક્કી ન કરવાનું હોય કે હું 7 દિવસ કથા કરું તો તમારે મને આટલા રૂપિયા આપવા પડશે. જો એ નક્કી થાય તો સમજવું કે એક કથા વહેંચતા નથી પણ કથા વેચાયું છે, કથાનો વેપાર થાય. પરમાત્માની કથાનું જે દાન કરે છે, એટલે કે પ્રેમથી ભક્તિ ભાવથી જે કથા શ્રવણ કરાવે, તેને પણ કથાના શુભારંભે સુતપુરાણી નમસ્કાર કરે છે. પછી મહર્ષિઓએ સુતપુરાણીને પૂછ્યું કે હે વક્તા મહોદય, અમને કૃપા કરીને કહેશો કે આ ભાગવત શાસ્ત્ર કેવી રીતે રચાયું? ભાગવત શાસ્ત્ર રચાયું એ પહેલાં પરમાત્માની ભક્તિ ઉપાસના માટે ઘણા ગ્રંથો અને ઘણા શાસ્ત્રો હતા, તો ભગવાનની રચના ભાગવતની રચના શા માટે થઈ? સુતપુરાણી બોલ્યા કે હે મહર્ષિઓ, ભાગવતની કથા તો અનાદિકાળથી છે. વિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશયાઃ, ક્ષીયંતે ચાશ્ચ કર્માણી દુષ્ટ એવાત્મનિશ્વરે. પરમાત્મા હૃદયમાં દેખાય, ભગવાનનું અહીંયામાં દર્શન થાય ત્યારે વાસનાની ગાંઠો છૂટે છે, પણ એ પરમાત્માનું દર્શન થાય ક્યારે? ભગવાન અને ભગવાનના અનંત અવતારોના લીલાચરિત્રોનું શ્રવણ કીર્તન થાય. જેમ કે ભગવાને નરનારાયણ દેવ સ્વરૂપે બ્રહ્મચર્યનો મહિમા કહ્યો, વરાહ રૂપ લઈને પ્રભુએ ધરતીનો ઉદ્ધાર કર્યો,
नारद रूपे भगवाने पंचरात्र शास्त्र रच्यो, कपिल स्वरूपे सांख्य शास्त्र नो महिमा वधार्यो, दत्तात्रेय रूप लईने आत्मविद्या अने गुण दृष्टि नो प्रचार कर्यो, यज्ञ नारायण स्वरूपे मनवंतरोनी रक्षा करी, ऋषभदेव स्वरूपे परमंस धर्म नो प्रचार कर्यो, पृथु स्वरूपे मानस ने जीवता शीखवाड़ियों, मत्स्यरूप लईने भगवाने वैवत्व मनुनी रक्षा करी, कुर्म रूप धारण करी ने परमात्माए मंदर गिरी ने अधर राख्यो, धनवंतरी स्वरूप धारण करी अने जगतना जीवों ने सुखेत जीववा माटे आयुर्वेदनो प्रचार कर्यो, मोहिनी रूप लईने देवों ने अमृतनु दान कर्यो, नरसिंह रूप लईने हिरण्यकशिपुनो वध करी भक्तनी रक्षा करी, वामन स्वरूपे बलि ने बंधन में मूक्यो, परशुराम स्वरूपे उद्धत क्षत्रियो ने अंकुश में लीधा, राम स्वरूपे मर्यादा नो प्रचार कर्यो, अने श्री कृष्ण स्वरूपे अनेक लीला चरित्रों नो विस्तार कर्यो, एवी रीते भगवान अनंत अवतारो थया छे। सुत पुराणीए संक्षिप्त में भगवान अवतारों की कथा संभळावी छे, परंतु भागवत कहे छे के अवतारा असंख्या हरे सत्व निधे द्विजा, भगवान ना अवतारो अनंत थाय छे, एक बे दस चौबीस एम नहीं अनंत, एना माटे लखे छे शास्त्र में कि असित गिरी शमशात कज्जलम सिंधु पात्रे सुरतरु वर्षाखा लेखनी पत्र मुरवी, लिखति यदि गृहीत्वा शारदा सर्वकालम तदपि तव गुणानामीश पारम नयाति। भगवान ना चरित्र केवा होय के हे ईश्वर, तमारा नाम अने गुण कर्म एनो पार कोई पामी शकतु नथी, समुद्र मां पाणी होय एटली शाही होय अने वृक्ष कल्प वृक्ष जेवड़ू कलम होय अने विद्यानी देवी सरस्वती अविरत भगवानना चरित्र लख्या करे अने सहस्त्र मुखे शेष नारायण एना पारने पामी शकता नथी, एवा भगवानना अनंत दिव्य चरित्रो छे। सुत पुराणी कहे छे के हे सौनकादिक महर्षि, व्यास स्वरूपे प्रगटेला भगवान विचार करे छे, हवे श्रीमद भागवत एना जन्मनी कथा शुरू थाय छे, आ कलियुग आवशे अने कलियुग मां मानसनी बुद्धि ओछी थशे, आवुं व्यासजी बैठा बैठा विचार, तो ओछी बुद्धि वाला मानसो पोतानो मोक्ष जल्दी मेळवी शकशे नहीं। आपने एम थाय कि व्यास भगवाने आवुं शा माटे कह्युं कि कलियुग में मानसनी बुद्धि ओछी थशे, कारण के आपने जोईए छे के आ कलियुगना मानसे केवी अवनवी शोधो करी, हजारों किलोमीटर दूरनुं आपने जोई शकीए ए पण दोरडा विना, केवी रीते देखातुं हशे, हजारों किलोमीटर दूरनू आपणे सांभळी शकीए, हजारों किलोमीटर ऊंचे आपणे उड़ी शकीए, आ बधी शोधखोळ आ कलियुगना माणसे करी, तो पछी कलियुगमां माणसनी बुद्धि ओछी केवी रीते थाय। व्यासजी एना संदर्भमां कहे छे के कलियुगमां माणस अवनवी शोधो करशे, पण पोतानो आत्मानो श्रेय केवी रीते थाय, कल्याण केवी रीते थाय एनो विचार क्यारे नहीं करे, माटे व्यासजी कहे छे के कलियुगमां माणसनी बुद्धि ओछी थशे, बधुं ज करशे पण आत्मानो श्रेय करवानो क्यारे पण संकल्प नहीं करे, माटे कलियुगमां माणसनी बुद्धि ओछी। व्यासजी विचारता हता एवामां नारदजी त्यां पधार्या,
नारद जी व्यास जी ना आश्रम में आव्या एले नारद जी उभा थई आवकार आप्यो। बन्ने महात्माओ परस्पर भाव थी भेट्या, नारद जी ने आसन आपी बेसाड्या अने तरत ज नारद जी व्यास जी ने पूछू के तमारा मोढ़ा ऊपर उदासीनता केम छे, तमे उदास केम छो, तमारे क्या घरनी व्यवहारनी कोई चिंता? कोई गृहस्थ मानस होय अने उदास बैठो होय तो आपणे समझिए के भाई एने कोई व्यवहारनी चिंता हशे, कारण के एने केटला मामेरा करवाना, केटलाय प्रसंगो साचवाना, एटले एने कदाच कोईनुं लीधुं होय तो देवानुं होय ने ए बधी उपाधि होय, एटले समझ्या के उदास होय। पण नारदजी के तमे केम उदास हो, तमारे क्या कोई व्यवहारनी जवाबदारी? व्यासजीए कह्युं के नारद तमने साथी खबर पड़ी के हूँ उदास छूं? तमने खबर केवी रीते पड़ी? त्यारे नारद जीए सरस जवाब आप्यो। नारद जी कहे तननो दुख करनी नाड़ी मां जणाय अने मननो दुख वेण बोले त्या कड़ाय, पण प्रेमानंद के अंतरनु नेणा मां जणाय। तननो दुख आ शरीर बीमार पड़े न तो डॉक्टर पहला नाड़ी तपास, वैद्य नाड़ी तपास, चाले छो के बंद थी गई, एनी ऊपर थी एने खबर पड़े कि बीमार तो छे। मननु दुख वेण बोले त्या खबर पड़े, वात करे ने त्या खबर पड़ी जाए कि हाँ काई खोटू तो लाग्यू, अवाज बदलाणो, मर्मनी भाषा में बोलता हो, कटाक्ष में बोलता हो, एले खबर पड़ी जाए मन में कई खूचे, पण प्रेमानंद के अंतर नु नेणा मां जणा, अंतर में दुख होय ने ए आँख में खबर पड़े। आँख पण एक लिपि, लिपि एटले अक्षर, वाचता आवड़वू जोईए, बस आँखों उपरती खबर पड़ी जाए। कोई अज्ञात भाषा में लखायेलू पुस्तक बधा नथी वाँची शकता, पण जेने ते भाषा आवड़ती होय तेनो भेद जाणी शके। एवी रीते आँख वाँचता आवड़ती होय तो खबर पड़े कि एना मन में कई तकलीफ छे, उदास छे। नारद जीए कह्युं के हे व्यासजी, आज सुधी मैं तमने उदास जोया नथी, तमे उदास केम छो? व्यासजी के हाँ हूँ उदास छू, जरूर उदास छू, पण मारी उदासीनता में मारो अंगत कोई स्वार्थ नथी, मने मारू कोई दुख नथी, हूँ तो आ जगत केम सुखी थाय ए चिंता में उदास छू। त्यारे नारद जी कहेवा लाग्या के हे व्यास जी, आज सुधी तमे जे काई लख्यू छे तेमा वेद वेदांत नो सार जरूर छे, परंतु तमे खूबज गुप्त रीते निरूप्यो छे। सृष्टि में पहला वेद एक हतो, व्यासजीए चार वेद कर्या, लोको एने समझी शके, पण पछी व्यासजी ने थयुं के आ वेद में तो कोई ने खबर पड़शे, एले व्यासजीए 17 पुराण नी रचना करी। 17 पुराणों नी रचना करवा छता पण व्यासजी ने संतोष थतो, व्यासजी ने मन में एम थया करे छे के हजू आ कलियुगना माणसों ने काई गतागम पड़शे। એટલે કળિયુગના જીવો પોતાના મોક્ષ માટેનો એ સારાંશ સમજી શકશે નહીં જે વ્યાસજીએ શાસ્ત્ર રચ્યા। નારદજી એ જ વાત કહે છે કે તમે જે અત્યાર સુધી લખ્યું છે એમાં તો બધું ગુપ્ત રીતે એનો સાર નિરૂપ્યો છે, માટે કળિયુગમાં પોતાના મોક્ષ માટે કોઈ પણ એના સારને સમજી નહીં શકે અને કામ્ય કથાઓમાં જ અટવાઈ જશે। जेम के आपना वर्णन में एक राजा तो ये राजा ने 300 राणियों होती, तेने आटला पुत्रों होता, आवा वर्णनात्मक आख्यान में ज गुप्त रीते मोक्षदायी सिद्धांत निरूपण आपे कर्यो, पण माणसो ए अलग तारवी शकशे नहीं। नारद जी कहे छे के हे प्रभु,
હવે તમે એક એવું શાસ્ત્ર લખો કે જેમાં શબ્દે શબ્દ ભગવાન સાથે જોડાયેલો હોય. એક એક શબ્દ એક એક શ્લોકનું અનુસંધાન સીધે સીધું ભગવાન કે ભગવાનના ભક્ત સાથે જ જોડાયેલું હોય. ભાગવત અને ભગવાન અને ભક્ત સિવાય બીજું કાંઈ એમાં હોય નહીં એવું શાસ્ત્ર લખો અને એ જ શાસ્ત્ર સત્સંગનું પ્રત્યક્ષ સ્વરૂપ બની રહેશે. શાસ્ત્રનું પઠન પાઠન કરનાર એના હૃદયમાં ભક્તિનો ઉદય થશે અને એવા મુમુક્ષુ આત્માઓ હળાહળ કળિયુગમાં પણ મોક્ષ મેળવી શકશે. અને પછી નારદજીએ પોતાની વાત પણ કઈ સંભળાવી, બે મહાત્માઓ જ્યારે ભેગા થાય ત્યારે દિલ ખોલીને નિર્દંભપણે વાત કરે એમાં કેટલીક અંગત વાતો પણ આવી જાય. મહાત્માઓની વાતોમાં દ્રષ્ટાંત રૂપે એક પ્રાસંગિક પણે કથાઓ પણ આવે. નારદજીએ કહ્યું કે હે બ્રહ્મન, મારી સામે દ્રષ્ટિ કરો, અત્યારે હું કોણ છું, પહેલા હું કોણ હતો, સત્સંગ શું કરી બતાવે છે તેનું જીવતું જાગતું ઉદાહરણ હું પોતે છું. નારદજીની રીતને જોતા દાસી પુત્ર જગ જાણે રે, પ્રભુને ભજી પ્રભુનું મન કેવાણા. નારદજી કહે કે એક દાસીનો હું પુત્ર હતો, મારી માતા કોઈ શેઠને ત્યાં નોકરી કરતી હતી, વાસણ માંજે, કપડાં ધુએ, પોતા પાણી કરે એવી દાસીનો હું પુત્ર હતો. નારદજી પોતાના પૂર્વ જન્મની કથા કહે. એક દિવસે એ શેઠને ત્યાં કોઈ મહાત્માઓ આવ્યા એટલે મારી માતાએ મને કહ્યું કે જા બેટા, એ મહાત્માઓની સેવા કર. નારદજી પોતાના ગત જન્મની આત્મકથા વર્ણવતા કહે છે કે મારી માતાના કહેવાથી હું એ મહાત્માઓની પાસે જઈને બેઠો. મહાત્માજી શેઠને ઉપદેશ આપતા હતા, હવે આ ઉપદેશ મને તો કાંઈ સમજાતો નહીં કારણ કે નારદજી હજુ તો નાના હતા, પણ મારી માતાએ કહેલું કે બેટા એ મહાત્માની તું સેવા કરજે, એટલે એ મહાત્મા પાસે બેસીને તેના પગ ઉપર હાથ ફેરવતો હતો, પાદ સંવાહન સેવા કરી મહાત્મા રાજી થઈ ગયા. સાધુ પુરુષને રાજી કરવા માટે કાંઈ ઢગલા કરવાની જરૂર પડતી નથી, પણ જો શ્રદ્ધાનો ઢગલો કરો તો સંત રાજી થાય. જ્યાં સદભાવના દેખાય, જ્યાં શ્રદ્ધા અને પ્રેમ દેખાય, જ્યાં કરુણા દેખાય ત્યાં સંતો રાજી થાય. સુતપુરાણી સૌનકાદિક મહર્ષિને કહ્યું છે, હે મુનિયો, આ નાના બાળક કહેતા નારદજી ઉપર મહાત્મા ખુશ થઈ ગયા અને જમણા કાનમાં એક મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર જપવાની ભલામણ કરી અને મહાત્માઓ ચાલ્યા ગયા. સાધુ પુરુષો ક્યાંય અખંડ રહેતા નથી, જેમ વાદળા વરસાદ વરસાવીને ચાલ્યા જાય તેમ સંતો જ્ઞાનનું દાન કરીને ત્યાંથી ચાલ્યા જાય છે. નારદજીના માતાજી એક દિવસે સવારમાં બગીચામાં પુષ્પ લેવા ગયા અને ત્યાં સર્પદંશ થયો અને કાતિલ ઝેરના કારણે માતાનો દેહાંત થઈ ગયો. નારદજીના માતાનું મૃત્યુ થઈ ગયું. નારદજી હજુ તો કિશોર અવસ્થામાં હતા, સાર સંભાળ લેનાર કોઈ માતા જ હતી નહીં, એક માતા હતી, એ માતા પણ ચાલી ગઈ. તે બહુ દુઃખી થયા, હવે હું ક્યાં જાઉં, હવે આ ધરતી ઉપર મારું કોણ, ઉપર આકાશ ને નીચે ધરતી કોઈ મારી ખબર પૂછનાર નથી, અને મને મારા ગુરુએ ગુરુ મંત્ર આપ્યો છે, અત્યારે ગુરુ ક્યાં છે તેની પણ નારદજી કે મને કાંઈ ખબર નથી. એ રીતે અતિ દુઃખી એવો હું જંગલમાં ગમે ત્યાં ફરવા ગયો અને ગુરુએ આપેલો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય જપવા લાગ્યો.
એવો દિવ્ય મંત્ર હતો. મંત્ર જપતા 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 કેટલાય વર્ષો વીતી ગયા પછી મને હૃદયમાં ભગવાનના દર્શન થયા. આવો દિવ્ય મંત્ર, એનું ગાન કરી લઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, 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 ઓમ નમો ભગવતે વાસુદેવાય. નારદજી કહેવા લાગ્યા કે મંત્ર જપતા જપતા કેટલાય વર્ષો વીતી ગયા પછી મને હૃદયમાં ભગવાનના દર્શન થયા. પ્રભુ દર્શન થતાની સાથે પરમ સિદ્ધિની પ્રાપ્તિ થઈ. ભગવાને મારા મસ્તક ઉપર હાથ મૂક્યો, હું ભગવાનનું મન બની ગયો. નારદ પરમાત્માનું મન ગણાયું છે. આવી ઉત્તમ સ્થિતિ મળી એનું મૂળ કારણ મહાત્માઓનો સત્સંગ હતો. ક્ષણમપિ સજ્જન સંગતિ રેકા ભવતિ ભવાણવ તરણે નૌકા. એક ક્ષણ પણ સાધુ પુરુષોની સોબત થાય તો સંસાર સાગર તરી જવાય. નારદ કહે છે કે હે વ્યાસ, આ મારા પૂર્વ જન્મનો વૃત્તાંત એમ સૂચવે છે કે સત્સંગથી જ હું આટલી ઉચ્ચ સ્થિતિને પામ્યો, બ્રહ્મ સ્થિતિને પામ્યો. માટે હે વ્યાસજી, તમે પણ ભક્તિ અને સત્સંગના સારભૂત એવું શાસ્ત્ર લખો કે જેની જગતભરમાં જીવને એનું રસપાન કરી અને જગતભરના જીવનું કલ્યાણ થાય. વ્યાસજી બોલ્યા કે હે નારદ, ઘણું સારું, હું એવું શાસ્ત્ર જરૂર લખીશ, પરંતુ તમે મને થોડુંક માર્ગદર્શન આપો. આજ સુધીમાં મેં 400,000 જેટલા શ્લોકો રચ્યા આવશે. વ્યાસજી કે આજ સુધી મેં 400,000 જેટલા શ્લોકો રચ્યા છે, હવે કઈ રીતે શરૂઆત કરવી તે તમે મને સમજાવો. પછી નારદજી આખા ભાગવતના સારરૂપ 4 શ્લોક ગાઈ સંભળાવ્યા, તેને ચતુશ્લોકી ભાગવત કહેવાય, જેનો વિસ્તાર કરીને વ્યાસજીએ 18,000 શ્લોક રચ્યા. 4 શ્લોકમાંથી 18,000 શ્લોક વ્યાસજીએ રચ્યા. એ જ શ્રીમદ ભાગવતના 18,000 શ્લોક છે. વ્યાસજી આ ભાગવતની રચના સરસ્વતી નદીના કિનારે પોતાના સામ્યપ્રાસ નામના આશ્રમમાં રહીને કરી. એ શાસ્ત્રનો સૌથી પ્રથમનો શ્લોક. બદ્રીનાથ ગયા છો દર્શન કરવા? બદ્રીનાથ ગયા હો ને,
तो बद्रीनाथ थी 1 किलोमीटर आगर माना गाँव है। माना गाम त्या सरस्वती नदी उद्गम स्थान है और त्या व्यास गुफा और गणेश गुफा है। व्यास जी पोतानी गुफा में बैठा बैठा बोलिया और गणेश जी भागवत शास्त्र ने बैठा बैठा त्या लख्यू है। आ श्रीमद भागवत शास्त्र है। सरस्वती नदीना जलना जो दर्शन करवा होए तो तमारे त्या जवु पड़े, त्या तमने सरस्वती नदीना दर्शन थाय। बाकी आगळ जता सरस्वती नदी लुप्त छे, ए कुवारिका छे, समुद्र ने मळती नथी। त्या बेसी अने श्रीमद भागवतनी रचना करी। शास्त्रनो सौथी पहेलो ज श्लोक व्यासजीए लख्यो, जन्माद्यश्यतोन्वयादितरत चार्थेष्वभिज्ञ स्वराट तेने ब्रह्म हृदय आदि कविये मुह्यन्ति असुरय तेजो भारी मृदाम यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्त कुहुकं सत् परम धीमहि। प्रथम श्लोक भगवान ने केवा कह्या, सत्यम परम धीमहि। भागवत शास्त्र कोई सांप्रदायिक शास्त्र नथी, ये तो सौनु शास्त्र है। अने आ पहला ज श्लोक में एनो पुरावो व्यास जी आप्यो छे। जो कोई कहे कि भागवत शास्त्र तो वैष्णव भक्तोनु छे, ते वात बराबर न गणाय। कारण के व्यास जीए सौथी पहला ज मंगलाचरण ना श्लोक में लख्यो, सत्यम परम धीमहि। सत्यम परम धीमहि जो वैष्णवो नूज होए तो व्यास जी एवं लखता कि कृष्णम परम धीमहि, रामम परम धीमहि नहीं लगता, कृष्णम परम धीमहि नहीं लगता, शिवम परम धीमहि नहीं लगता। व्यास जी ए लख्यू कि सत्यम परम धीमहि, सत्य स्वरूप परमात्मा नु हूँ ध्यान करू छु। आवा सर्वोत्तम भागवत शास्त्र नी रचना थया पछी व्यास जी ने बीजी चिंता थई कि आवु अद्भुत सुंदर शास्त्र ने साचवशे कोण। व्यास जी ने एक पुत्र हतो, परंतु ते तो जन्म थतानी साथे ज घर संसार नो त्याग करी अने वन में चाल्या गयेला। अने पुत्र एटले बीजू कोई नहीं पण सुखदेवजी महाराज। ए सुखदेवजी महाराज नो जन्म केवी रीते थयो एनी कथा आवे। सुखदेवजी ना जन्मनी कथा बहु अलौकिक छे। सुखदेवजी पोतानी माताना उदर मा 9 महीना 1 वर्ष नहीं पण 12 वर्ष सुधी रह्या। 12 वर्ष सुधी पोतानी माताना उदर में रह्या त्यारे व्यास जीए कह्युं कि तू कोण छे। गर्भ में रहेला शिशु ने व्यास जी पूछे छे कि तू कोण छे, तारी माता ने शा माटे भार सहन करावे छे। त्यारे माताना उदर माथी सुखदेव जी बोल्या कि हे पिताजी, मारी माता ने एक चणाना दाणा जेटलो पण हूँ वजन आपतो नथी, पण हवे तू जन्म धारण कर। व्यास जी कहजो कि पुत्र हवे तो तू जन्म धारण कर। त्यारे गर्भयोगी सुखदेव जी महाराज गर्भ में रहया थका व्यास जी ने कहवा लाग्या कि हे पिताजी, जन्म तो हूँ धारण करूँ पण मने तमारी मायानी बहु बीक लागे। माया छे ने बहु विचित्र, सामान्य माणस ने तो आ माया एवी आम हच मचावे अने माया ऐसा नाच नचावे, मायानी कई वात थाय एम कोई ने माया ए बाकी मुक्या। कोई ने ब्रह्मा जेवा ब्रह्मा ने पण मायाए डोलाव्या, शिवजी ने पण मायाए डोलाव्या। मोहिनी स्वरूप जोई अने शिवजी पण मोही गया।
कोई ने इंद्रादिक देवों ने पण बाकी मुक्या नथी एवी भगवान नी माया छे। एले ब्रह्मानंद स्वामी कहे छे ने अहो प्रभु अचिरज माया तुम्हारी, अहो प्रभु अचिरज माया तुम्हारी, ब्रह्मा मोहे शंकर मोहे, ब्रह्मा मोहे शंकर मोहे, मोहे इंद्र बलिहारी, अहो प्रभु अचिरज माया तुम्हारी, अहो प्रभु अचिरज माया तुम्हारी। सनकादिक नारद मुनि मोहे, सनकादिक नारद मुनि मोहे, सनकादिक नारद मुनि मोहे, सनकादिक नारद मुनि मोहे, दुनिया कौन बिचारी, अहो प्रभु अचिरज माया तुम्हारी, अहो प्रभु अचिरज माया तुम्हारी। जिस मोहे सब नर नारी, अहो प्रभु अचिरज माया तुम्हारी, अहो प्रभु अचिरज माया तुम्हारी। नारद मोहे सनकादिक मोहे, नारद जी ने पण परणवानो मन थयो। भगवान पासे गया कि मने तमारा जेवो रूप आपो। भगवाने केवो रूप आप्यो? वानर नो रूप आप्यो। श्रीमद भागवत में कथा पण एवा ब्रह्मा जेवा ब्रह्मा, शंकर जेवा शंकर, इंद्रादिक देवो, सनकादिको, नारद आ बदाए भगवान नी माया में मोह्या तो आ बिचारी दुनिया एनी आगळ शू आवे? ए तो दुनिया तो चोक्कस एमां मोही जाय, पण बची शके कोण? आ मायाथी कोण बची शके? जिस पर कृपा होय तुम्हारी, जिस पर कृपा होय तुम्हारी, सोजन उतरे पारी, अहो प्रभु अचिरज माया तुम्हारी, अहो प्रभु अचिरज माया तुम्हारी। ब्रह्मानंद कहे शरण में आयो, ब्रह्मानंद कहे शरण में आयो, लीजिए मोहे उगारी, अहो प्रभु अचिरज माया तुम्हारी, अहो प्रभु अचिरज माया तुम्हारी। देव जी महाराज कहे के हे पिताजी, हूँ जन्म धारण करूँ तो तुम्हारी माया मने लागी जाए, मने तुम्हारी माया ने बहु बीक लागे। जो सुखदेव जी महाराज ने माया ने बीक लागे, जारे आपने माया ने जराए बीक लागती, आपने माया ने बीक नथी लागती। पर माया सारी नथी हो, माया नगणी थगणी भारे, केता नावे पार, चौद लोक ने चावी ना के, एक पलक मोजार, जीव तो ब्रह्मरस भोगविनार, सिद्ध ने माया नो खामार। ब्रह्मरस नो भोगी आ जीव छे, पण माया नो मार खाई जाय। सुखदेव जी महाराज के मने बीक लागे,
जो तमे इच्छता हो कि मारो जन्म थाय तो तमारी माया ने संकेली लो। व्यास भगवान कहवा लाग्या कि माया ने संकेली लो तो जगत नाश पामी जाए, कारण कि आखू जगत आ माया थी तो चाले। एला माटे श्रीजी महाराजे वचनामृत में कहू कि आ मायारूपी रमकड़ा ने अमे एवी कड़ चढ़ावी छे, एवी कड़ चढ़ावी छे कि फरी थी अने कड़ चढ़ावी पड़े। चावी वाला रमकड़ा फेरव्या छो, चावी भरो एटले चाले, हवे रिमोट वाला थई गया। रिमोट वाला रमकड़ा थई गया, जो पहला चावी वाला रमकड़ा हता એટલે આપણે ચાવીવાળા રમકડા ફેરવતા હતા, એટલે કોઈ ચાવી ભરે એમ આપણે બોલતા હતા, અને હવે રિમોટવાળા થઈ ગયા એટલે ખાલી ઈશારા કરે ને આપણે ચાલુ પડી જઈએ। અને પેલું ચાવીવાળું રમકડું કેવું આવતું ખબર છે ને તમને? કયું વધારે તમે વાપરેલું ચાવીવાળું રમકડું? એક વાંદરું, જો હે ચાવી ભરો એટલે વાંદરું ઢોલ વગાડે, આવું રમકડું જોયેલું ને? એ ભગવાને એવી ચાવી ભરી છે ને આ બધા રમકડા નાચે છે, ઢોલ વગાડે છે, આપણે એ ભગવાનના રમકડા જ છે ને। અને ભગવાને એવી કળ ચડાવી, મહારાજ કે મેં એવી ચાવી ભરી છે કે ફરી કોઈ વાર એને ચાવી ભરવી પડે નહીં, અને એટલા માટે તો પુરુષને સ્ત્રીમાં હિત થયું છે અને સ્ત્રીને પુરુષમાં હિત થયું છે। અને શ્રીજી મહારાજ કે એ બેથી ઉપજી એવી પ્રજામાં તો અતિશય હિત થયું છે, આ માયા છે એનો પ્રભાવ છે, અને એનાથી આખું જગત વ્યાપ્ત છે। માટે વ્યાસજી કહે છે કે માયા તો હું ન સંકેલી શકું, તો સુખદેવજી કહે કે હું જન્મ ધારણ નહીં કરું। પછી થોડો તોલમોલ થાય ને, અંગ્રેજીમાં શું કે નેગોશિયેબલ, હા નેગોશિએશન, એવું સુખદેવજી વ્યાસજીએ એવું કર્યું। વ્યાસજી કહે કે જો એક કામ કરી, હું થોડીક વાર માટે માયાને સંકેલી લઉં, તું જન્મ ધારણ કરી લે। થોડીક વાર એટલે કેટલી વાર? ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ટકે એટલી વાર હું માયાને સંકેલી લઈશ, તું જન્મ ધારણ કરજે। હવે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ટકે કેટલી વાર? સેકન્ડના કોટીમાં ભાગ જેટલી વાર કદાચ લાગે કે ન લાગે, એટલી વાર સુધીમાં માયા સંકેલી અને સુખદેવજી મહારાજે જન્મ ધારણ કર્યો। પણ સાથે સાથે જ્યારે સુખદેવજીએ જન્મ ધારણ કર્યો ત્યારે પૃથ્વી ઉપર બીજા 900,000 બાળકોએ જન્મ ધારણ કર્યો, કોઈને પણ માયાએ સ્પર્શ કર્યો નહીં, બધા તપ કરવા ચાલી નીકળ્યા। અને સુખદેવજી મહારાજ તો દોડવા જ લાગ્યા જન્મ ધારણ કરીને, 12 વર્ષના હતા, માતાના ઉદરમાં જ 12 વર્ષ થયા હતા, એટલે દોડવા લાગ્યા, જંગલમાં ભાગી ગયા, અને સાથે સાથે 900,000 બીજા બાળકો એને માયા લાગી નથી, એ તપ કરવા ચાલી નીકળ્યા। અને આપણા સત્સંગી જીવન અને સત્સંગી ભૂષણ શાસ્ત્રમાં કથા આવે છે કે સ્વામિનારાયણ ભગવાન વર્ણી વેશે જંગલમાં તપ કરતા કરતા 900,000 પર્વત પર ગયા, અને આ 900,000 યોગીઓને એકી સાથે 900,000 સ્વરૂપ ધારણ કરી મળ્યા, અને 900,000 યોગીઓનો ઉદ્ધાર કર્યો છે, તપની એને પૂર્ણાહુતિ થઈ ભગવાન મળ્યા છે। એટલે આ રીતે સુખદેવજી મહારાજ તો જંગલમાં ચાલ્યા ગયા છે। હવે આ ભાગવત શાસ્ત્ર મારે આપવું કોને? આ ભાગવત શાસ્ત્રની રચના તો થઈ ગઈ, પણ ભાગવત શાસ્ત્રને ભણાવવું કોને? એટલે આપણે ભાગવત શાસ્ત્રની ઉત્પત્તિની કથા જાણી, ભાગવત શાસ્ત્રના આદિ વક્તા સુખદેવજી મહારાજના જન્મની કથા, અને કેવી રીતે આ ભાગવત શાસ્ત્ર પિતા પાસેથી ભણ્યા એની કથા એ આવશે। કારણ કે વક્તા અને શ્રોતાનો સંબંધ અનોખો હોય છે, જો શ્રોતા વ્યવસ્થિત ન હોય તો વક્તાનું જ્ઞાન નિષ્ફળ જાય। ગામમાં નિશાળ મોટી બનાવો, પણ એમાં જો વિદ્યાર્થીઓ જાય નહીં તો નિશાળને કરવાની શું? મોટા ડોક્ટરે સરસ મોટી હોસ્પિટલ ખોલી હોય પણ દર્દી જાય જ નહીં તો?
डॉक्टर नु ज्ञान कई काम लागत एवी रीते वक्ता नो परिचय थयो शास्त्र नो परिचय थयो पण श्रोता जुए एना विना कथा करवी क्या श्रोता पण होवा जुए कथानी साथे साथे आराम पण घणा एवा श्रोता होय के कथा सांभळवा जाय ने श्रोता ना जुओ लक्षण होय श्रोता केवा होवा जुए साचा श्रोता कोने केवाय श्रीमद भागवत शास्त्र कहे छे कि जेटलो वक्ता नो महिमा छे एटलो ज श्रोता नो महिमा छे अने वक्ता ने श्रोता एमा थोड़ो कज फेर छे थोड़ो फेर शू कि वक्ता ज्यारे कथा करता होय त्यारे श्रोता नी जेम हाथ पग लांबा टूंका करी शके कदाच हाथ लांबो टूंको करी शके पण पग थाक लागे तो चलो तारे बे मिनिट घड़ी उभा पगे कथा करी लिए एवं थाय एक पग आम उभो करी लिए ताम पग नीचे लबड़ावीन बेसे एवं वक्ता थी न थाय कारण के ए ऊंचा आसने बैठो होय अने सामे जितला बैठा होय ए बधानी नजर क्या होय वक्ता सामे होय એટલે એને કદાચ કઈ આમ પગ આગો પાછો કરવો ને તોય ન કરી શકે કારણ કે તમને બધાને જોવા વાળો એક છે પણ વક્તાને જોવા વાળા અનેક છે એટલે તમને કદાચ આગા પાછા થઈ જાવ તો એકાદ નજર વક્તા ફેરવી લે તમે આમ કરી ફરી લો પાણીનો ઘૂંટડો પી લો અને ઘણી વખત તો શું સિંગ ચણા ઘરેથી લઈને આવ્યા હોય તો બુકડો મારીએ લો હે અને અત્યારે તો જુઓ આ કાળમાં તો કેવી સરસ વ્યવસ્થા આમ ઢાંકી દીધું હોય અને અંદર મૂકી દીધું હોય તે પછી ખબર જ ના પડે કે શું ચાલે છે અંદર પહેલાં તો ખુલ્લું મોઢું હોય એટલે ખબર પડી જાય કે હા કંઈક ચાલે છે કંઈક ચવાય છે પણ હવે તો આ ઢાંકણું ઢાંકી દીધું ભગવાને એટલે અંદર ગમે તે નાખ્યું હોય ગમે એ ચાવી જાય ખબર પડે આટલી બધી ફેસિલિટી શ્રોતાને હોય વક્તાને કશું એવી ફેસિલિટી હોતી નથી પણ છતાંય શાસ્ત્રની દ્રષ્ટિએ શ્રોતા થવું એ તપશ્ચર્યા છે શ્રોતા થવું એ એક તપ છે શ્રોતાના દર્શાવેલા નિયમ પ્રમાણે જ કથા સાંભળે તે ખરેખરું તપ છે ઉત્તમ તપ કહેવાય ઘણા તો શ્રોતા એવા હોય તે કથા સાંભળતા સાંભળતા આરામે કરી લે નેપ લઈ લે એકાદો થાક્યા છે ચાલો તારે હવે આવું વાતાવરણ મળે ક્યાં ઘેર મળે આવું દિવ્ય વાતાવરણ ઘરે મળે ખરું આવી સરસ કથા ચાલતી હોય અને અહીં તો વ્યાસ કથા ચાલે આપણે ઇન્ડિયામાં તો નારદ કથા ચાલે કથા બે પ્રકારની હોય વ્યાસ કથા અને નારદ કથા એમાં ખબર પડી હે ના પડી વ્યાસ કથા એટલે માત્ર કથા થાય એમાં કોઈ જાતનું સંગીત ના હોય કોઈ તંબુરો હોય નહીં મંજીર હોય નહીં કાંઈ નહીં બસ કથા ચાલતી હોય એ વ્યાસ કથા કહેવાય અને નારદ કથા એટલે એમાં સંગીત હોય જોડે એ સરસ મજાનું સંગીત એવો કંઈક પ્રસંગ આવે તો મોરે બોલે ને પોપટે બોલે એવું કરુણ સંગીત થાય ઘણી હસવાનું સંગીત થાય એ બધી નારદ કથા કહેવાય નારદ કથા કેમ કારણ કે નારદજી હંમેશા નારાયણ નારાયણ કરતા પણ કોના સહારે સંગીતના સહારે નારદજીના હાથમાં એક હાથમાં વીણા હોય અને એક હાથમાં શું કહેવાય એને આપણે વગાડીએ નરસિંહ મહેતાની કરતાલ કાબેર કેમ કાબેરો અવાજ કરે ને એટલે એને કાબરો કહેતા બે આમ વગાડો ને એટલે અવાજ કરે કાબર કેવી હોય અવાજ કરે ને એમ એ વગાડો એટલે અવાજ કરે એટલે એને જૂના જમાનામાં ગરડા લોકો તમે સાંભળ્યું એક નહીં ખબર નહીં મેં સાંભળ્યું કે એને કાબરો કહેવાય એટલે એ કાબરો એને કહેવાય એટલે સંગીત સાથેની કથા હોય અન સરસ મજાનું આવું વાતાવરણ હોય તો ઘડી 15 મિનિટનો નેપ લઈ લે કોઈને ખબર ના પડે હો આપણે જાણીએ કે એ કથામાં રસ તડબોળ થઈ ગયા સમાધિ લાગી ગઈ આવું આજુબાજુ થાય ધ્યાન રાખવું હા
આપણી આજુબાજુ કોઈ એવો નેપ લેતા હોય ને તો આમ જરીક ગોદો મારી દેવો આંગળીથી, જાગ જાગ કથા ચાલે, નહીં તો પછી શું થાય? હે, જે કથામાં સૂઈ જાય એને બીજા જન્મે નાગનો જન્મ મળે, કાળો નાગ થાય. અને બાજુવાળાને ખબર હોય કે આ હુઈ ગયો છે અને જગાડે નહીં તો એ મદારી થાય. પછી મદારીનો ખીલ તો જોયો છે ને, પેલી સાબડીમાં નાક પડ્યો હોય વગાડે, ઝાક ઝાક કરે, એવું ના કરવું હોય તો આપણે અહીંયા જરીક આ માગણીનો ગોદો લગાવી દેવો એટલે આમ પેલો જાગી જાય, નહીં તો પછી મદારીને હાંપ થવું. એટલે આપણે કથામાં કોઈ દિવસ સુવાય નહીં, આ શ્રોતાનું લક્ષણ છે. આમ તો પલાઠી વાળીને જ કથા સાંભળવા બેસવું, પછી કથા સાંભળવા જાઓ ત્યારે પોતાનું ઘરનું આસન લાવવું પડે, બીજાનું આસન ચાલે? કારણ કે બીજાના આસન કેવા હોય, કોણ કેવા વિચારોવાળું હોય એમાં ચાલે. કારણ કે જો રામાયણનો એક સરસ દાખલો આસનનો પણ પ્રભાવ હોય, જ્યારે લંકા ઉપર વિજય મેળવ્યો ભગવાને, પછી રામચંદ્ર ભગવાન તો બાધ્ય હતા કે નગરમાં પ્રવેશ કરવાનો, જંગલમાં રહેવાનું. એટલે વિભીષણ મહારાજનો જ્યારે રાજ્યાભિષેક કરવા જવાનું હતું તો લક્ષ્મણજીને મોકલ્યા કે તમે જાઓ અને વિભીષણજીનો રાજ્યાભિષેક કરી આવો. પણ રામચંદ્ર ભગવાને ટકોર કરી હતી લક્ષ્મણજીને, તું જા ભલે જા, પણ જે સિંહાસન ઉપર રાવણ બેસતો હતો એની ઉપર તું બેસતો નહીં, આવું રામચંદ્ર ભગવાને લક્ષ્મણજીને કહેલું. વિભીષણજી વિચાર કરે છે કે જ્યાં સુધી આ સિંહાસન પવિત્ર ન થાય ત્યાં સુધી મારાથી બેસાય. એટલે વિભીષણજી વિચાર કરવા લાગ્યા કે રામચંદ્ર ભગવાને લક્ષ્મણજીને તો ના કહી દીધી કે તારે બેસવાનું નથી, તો આ પવિત્ર થશે કેવી રીતે? રાજ્ય દરબારમાં પ્રવેશ કરતા જાય છે ત્યારે વિભીષણજી લક્ષ્મણજીને વાતો કરાવે કે આપણે કેવી રીતે યુદ્ધ જીત્યા, કેવા કેવા બળિયા એનો સંહાર થયો, એમ વાતો કરતા કરતા સિંહાસન સુધી પહોંચી ગયા. અને એકદમ વાતમાંથી વચ્ચે બહાર નીકળી અને વિભીષણ મહારાજ કહેવા લાગ્યા કે લક્ષ્મણ ભૈયા, પહેલાં તમે આ સિંહાસન પર બેસો. લક્ષ્મણજી ભૂલી ગયા કે રામચંદ્ર ભગવાને મને ના પાડી હતી, અને લક્ષ્મણજી એ રાવણજી સિંહાસન પર બેસતો એ સિંહાસન પર બેઠા, અને ત્યાં જ એમના વિચારોમાં પરિવર્તન આવ્યું. અને એ વખતે રામચંદ્ર ભગવાનનો વિજય લંકા ઉપર થયો ને, તો લંકામાં વિજય નગારા વાગતા હતા, એ નગારા વાગતા અને શરણાઈનો સૂર સંભળાતો. તો લક્ષ્મણજીએ પૂછ્યું કે આ બધા નગારા શેના વાગે? ત્યારે વિભીષણજીએ કહ્યું, શ્રી રામચંદ્ર ભગવાનના વિજયના નગારા વાગે છે. ત્યારે લક્ષ્મણજી બોલેલા, એ વળી રામ કોણ છે? એ રામ કોણ છે? એ આસનનો પ્રભાવ. કારણ કે રાવણ ક્યારે શ્રી રામ બોલ્યો નથી, મરતી વખતે ખાલી શ્રી રામ શબ્દનો ઉચ્ચાર કરેલો, બાકી કોઈ એનો સદસ્ય જઈને વાત કરે શ્રી રામ એવું બોલે તો રાવણ એને પણ સજા કરતો કે મારા શત્રુને શ્રીથી સંબોધન ન કરીશ. એ પ્રભાવ. હવે આસન બરાબર પવિત્ર થયું પછી વિભીષણજી એની પર બેઠા, કહેતા આસનનો પણ પ્રભાવ હોય એટલે આસન પણ ઘરનું લાવવું જોઈએ. એટલા માટે શ્રીજી મહારાજે આપણને આજ્ઞા કરી છે શિક્ષાપત્રીમાં કે જ્યારે તમે સવારે પૂજા કરવા બેસો ત્યારે કોઈને ન અડ્યું હોય એવું આસન પાથરી અને એની ઉપર તમારે પૂજા કરવા માટે બેસવું, જેથી કરીને તમારું મન શાંત રહે, કોઈ બીજા વિચારો થાય નહીં. એટલે આસનનો, એવી રીતે ભૂમિનો પણ પ્રભાવ છે. એ જ રામાયણનો દ્રષ્ટાંત છે.
વનમાં જ્યારે રામચંદ્ર ભગવાનની સાથે લક્ષ્મણજી વિચરણ કરતા હતા ત્યારે એક જગ્યા એવી આવી તો લક્ષ્મણજીના વિચારોમાં પરિવર્તન આવ્યું. લક્ષ્મણજી મનોમન વિચાર કરી લીધો કે હવે પિતાજીએ તો રામચંદ્ર ભગવાનને 14 વર્ષનો કે વનવાસ આપ્યો, હું ક્યાંય ખોટો ભરાઈ ગયો. આવો વિચાર થયેલો, હું ક્યાં ખોટો એ વનમાં આવ્યો. પણ જેવા એ ભૂમિથી બહાર નીકળ્યા ત્યાં પછી પસ્તાવો થયો કે ઓહો, મારા પરમાત્મા માટે મેં આવો સંકલ્પ કર્યો. અને રામચંદ્ર ભગવાનની આગળ ક્ષમા માગી કે પ્રભુ, મારા મનમાં આવો વિચાર આવ્યો, મને ક્ષમા કરજો. ત્યારે લક્ષ્મણજીએ કહ્યું કે આવો વિચાર મારા મનમાં આવ્યો કેમ? ત્યારે રામચંદ્ર ભગવાને કહ્યું કે એમાં તારા મનનો કોઈ દોષ નથી, એ ભૂમિનો પ્રતાપ હતો. એટલે ક્યારેક એવી જગ્યા હોય, શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું ને કે સાત માળની હવેલી હોય અને એ સુંદર મજાના કાચના તકતા જડ્યા હોય અને વેશાઓ થઈ થઈ કાર કરી નાચગાન કરતી હોય અને દારૂના શીશા ભરેલા પડ્યા હોય અને ઘણાક લોકો દારૂના શીશા એકબીજાને પાતા હોય, એવી જગ્યાએ જીવ જાય તો એનું મન જુદી જાતનું થઈ જાય છે. અને એનેથી વિપરીત કે ઘાસની ઝૂંપડી હોય, તૃણની મહારાજ કે ઝૂંપડી હોય અને ફાટેલી ગોદડી ઉપર બેસીને સંત મહાત્મા સત્સંગ કથા વાર્તા કરતા હોય એવી જગ્યાએ જીવ જાય તો એનું મન જુદી જાતનું થાય છે. એટલે એ આસનનો પણ પ્રભાવ છે. એટલે શ્રોતાનું એ લક્ષણ છે, એક તો પલાઠી વાળીને બેસવું, પણ પગની તકલીફ હોય એને ખુરશીમ બેસવાનો વાંધો. પછી માંડ માંડ બિચારા આમ હાલી શકતા હોય ને તમે પછી એમ કહો કે હવે આ નીચે પલાઠી વાળીને બેસવું પડશે, કથામાં જ ના આવે. એટલે એને થોડી સગવડ આપવી પડે સમય પ્રમાણે. એટલા માટે કહેવું છે કે યુવાનીમાં જેટલો સત્સંગ થઈ જાય એટલો કરી લેવો, બાકી વૃદ્ધાવસ્થામાં એ નક્કી નહીં તમે સાંભળી શકો કે નહીં. પછી બે વખત પેલો બેરો બે વાર સાંભળે એવું થાય. એક બેરો ગયો ડાયરામાં, સરસ લોક ડાયરો ચાલતો હતો અને પછી ડાયરાનો કલાકાર હતો, એને કંઈક રમૂજી વાત કરી હસવાની, એટલે આખી સભા ખડખડાટ હસી, બેરોય હસ્યો, સાંભળ્યું નહોતું. પછી બાજુમાં બેસેલાને પૂછ્યું કે હું આ શું કહ્યું હતું? એટલે પેલો કે આવી વાત કહી. પછી જોક્સ કે ને, એટલે પેલો એકલો એકલો હશે, કારણ કે હવે એને ખબર પડી કે આ બધા હસાતા કેમ. એટલે એકલો એકલો હશે. એટલે વૃદ્ધાવસ્થામાં ક્યારેક આવું થાય, કથા સાંભળવા ગયા હોય ત્યારે કથા તો આવી જાય પણ ખબર પડે, પછી કથામાં સૂઈ જાય તોય ખબર ન પડે. રામાયણની કથા ચાલતી હતી અને એક ભાઈ જોકું આવી ગયું. ક્યારે આવ્યું? કથામાં એવું આવ્યું કે રાવણ આવ્યો અને સીતાનું હરણ કરી ગયો. આટલી કથા સાંભળીને ત્યાં એને ઝોકું આવીને હુઈ ગયો અને પછી કથાનું શ્રીપતિમ થઈ ગયું. પછી જાગ્યો, એ કથા પતી ગઈ? પેલા બાજુવાળા કે હા પતી ગઈ. તો કે પછી શું થયું કથામાં? કે સીતાનું હરણ થયું હતું તે પાછી હરણની સીતા થઈ કે ના થઈ? એટલે આવું થાય. એટલે કથામાં સુવાય, પણ કથામાં સાંભળવા બેઠા હોય ત્યારે કશું ખવાય નહીં. કથા સાંભળતા સાંભળતા હવે આટલો બધો નિયમ હોય એટલે શું કહેવાય? તપ કહેવાય. કથામાં કાયમ સ્વસ્તિક આસને બેસવું, સ્વસ્તિક એટલે પલાઠી વાળીને. આ બધું વૃદ્ધો માટે નથી હો, એટલે મન ઉપર ન લઈ લેતા કે અમારે હવે કાલથી પલાઠી વાળીને બેસવું પડશે. આ બધું જવાન્યા માટે. એને પછી પગ આડા આવડા કરાય. જો શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં કહ્યું છે કે ભગવાનની સન્મુખ પગ ઉપર પગ ચડાવીને ન બેસવું, વસ્ત્રે કરીને ઢીંચણને બાંધીને પણ બેસવું, આ બધો નિયમ છે. વિરાસનમાં પણ ભગવાનની સન્મુખ બેસવું. વિરાસન એટલે જાણો છો ને? વિરાસન કોને કહેવાય? બે પગ પાછળ વાળી અને પગ ઉપર આપણે બેસીએ છીએ ને, પેલું ખાધેલું પચાવવા માટે બેસતા હોઈએ એને વિરાસન કહેવાય. એ ઘરમાં ખાધેલું પચાવવા માટે બેસો એ બરાબર, પણ ભગવાનની સન્મુખ વિરાસનમાં પણ બેસાય, મર્યાદાનું ઉલ્લંઘન થાય. એટલે મર્યાદા, આવી શ્રોતાઓના લક્ષણ બતાવ્યા. આવા ઉત્તમ શ્રોતા પરીક્ષિત રાજાના જન્મની કથા છે.
परीक्षित राजा नो जन्म केवी रीते थयो ए कथा तो महाभारत नी कथा छे के जारे महाभारत नु युद्ध पूरु थयो दुर्योधन मरणासन पर हतो भीमे एना बे ढीचण भागी नाख्या हता अने ए मरणासन पर हतो पण एनो मित्र हतो अस्वस्थामां ए अस्वस्थामां चिरंजीवी एटले एनु मृत्यु थयो એટલે અસ્વસ્થામાં દુર્યોધનની પાસે ગયો અને દુર્યોધનને કહેવા લાગ્યો કે તારી છેલ્લી ઈચ્છા હોય તો મને બતાવ, હું એ ઈચ્છાને પૂરી કરીશ. ત્યારે દુર્યોધને મરતા મરતા કહ્યું કે મારી તો એક જ ઈચ્છા છે કે 5 પાંડવોના મસ્તક મારે જોઈએ. હવે આ મરવા પડ્યો તોય સુધર્યો નહીં. એટલે એવા દુર્યોધન જેવા આ જગતમાં ઘણા હોય છે, ઘણી વાગે મરણ પથારી પડ્યા હોય તોય સુધરે એવા ને એવા રે. પણ અસ્વસ્થામાં એ કહ્યું કે ભલે હું તારે માટે આ તારી છેલ્લી ઈચ્છા છે તો 5 પાંડવોના મસ્તક લઈ આવીશ અને આજ 5 પાંડવોના પુત્રો એ પોતાની શિબિરમાં આરામથી સૂતા હતા, કારણ કે 18 દિવસ પછી એને આજ શાંતિની નિંદ્રા લેવાની હતી. પણ અડધી રાત્રિ થઈ એટલે કૃષ્ણ ભગવાને 5 પાંડવોને જગાડ્યા, જાગો આપણે ગંગા સ્નાન કરવા જવું છે. જો એ 5 પાંડવોને ભગવાનમાં વિશ્વાસ કેવો, અડધી રાત્રે કહ્યું કે ગંગા સ્નાન કરવા જવું છે તો ચાલતા થઈ ગયા. આપણને આવીને કે અડધી રાત્રે, અરે અડધી રાત્રે હું ખરા બપોરે કે આટલું કામ કરવાનું છે મંદિરનું. હવે અત્યારે તો ઊંઘવાનો ટાઈમ છે ને બપોર થઈ ગયું છે ને અત્યારે તો રાઈડ ના મળે ને આપણે આવું બધું બાનું બતાવીએ કરીએ કે નહીં? હવે કાલ કરશો, આજે મોડું થઈ ગયું, કાલ ઉપર રાખો ને, કાલ પાક્કું પૂરું કરી લેશું. એ કશું કરી શકે? પણ ભગવાને કહ્યું કે ગંગા સ્નાન કરવા જવું છે. 5 પાંડવો ચાલતા થઈ ગયા. આ બાજુ અસ્વસ્થામાં ચોરી સુપીથી પાંડવોની સાવણીમાં ઘૂસ્યો. પાંડવો તો હતા નહીં, પણ 5 પાંડવો સૂતા હતા. એને અસ્વસ્થામાં ને ખબર નથી કે આ પાંડવો છે કે પાંડવોના પુત્ર છે. પણ કપટથી 5 પાંડવોના પુત્રોના મસ્તક ધડથી જુદા કરી અને મસ્તક ભરી અને લઈ ગયો દુર્યોધનની પાસે. દુર્યોધનને કહે કે જો હું તારા માટે 5 પાંડવોના મસ્તક લઈ આવ્યો. ત્યારે દુર્યોધન કહેવા લાગ્યો કે સૌથી પહેલાં તું મને ભીમનું મસ્તક આપ. અને ભીમના પુત્રનું મસ્તક આપ્યું દુર્યોધનના હાથમાં. ત્યારે દુર્યોધનને થયું કે આ ભીમનું મસ્તક હોય નહીં, આટલું હલકું ભીમનું મસ્તક ક્યારે ન હોય, નક્કી આ ભીમના દીકરાનું મસ્તક હશે. અને ત્યારે પારાવાર પસ્તાવો દુર્યોધન કરવા લાગ્યો કે હે મિત્ર, મારો પાપનો ઘડો આટલો તો ભરેલો હતો, પણ આ નિર્દોષ 5 બાળકોને મારી અને તે એને વધારે ભરી નાખ્યો, એમ કરતાં કરતાં દુર્યોધનનું પ્રાણ પંખેરું ઉડી ગયું. અને આ બાજુ દ્રૌપદીને સમાચાર મળ્યા, પોતાના 5 પુત્રો એના ધડ સાથે બેઠા બેઠા વિલાપ કરે. અને મળસ્કે ભગવાન 5 પાંડવોને સાથે લઈ વળી પાછા શિબિરમાં આવ્યા અને જુએ છે તો 5 પાંડવોના પુત્રોના મસ્તક પડ્યા હતા. અને એ વખતે જ અર્જુને દ્રૌપદીને કહ્યું કે આ મારા 5 પુત્રોને મારનારના મસ્તક કાપીને જો હું ન લાવું તો મારું નામ અર્જુન નહીં, અને એનો પાટલો કરી અને તને સુતકનું સ્નાન કરાવીશ. આવી પ્રતિજ્ઞા લીધી અને ભગવાને કહ્યું કે આ કર્મ બીજા કોઈનું નહીં પણ અસ્વસ્થામાંનું. અસ્વસ્થામાંને પકડીને લાવ્યા, પણ અર્જુન એ વખતે અસ્વસ્થામાંને મારતો નથી. કૃષ્ણ ભગવાન કહેવા લાગ્યા કે અર્જુન, આ રહ્યો તારો શત્રુ, કાપી નાખ ધડથી એનું મસ્તક. ત્યારે અર્જુન કહેવા લાગ્યો કે ભલે એને મારા 5 પુત્રોની હત્યા કરી છે, પણ હું એનો વધ નહીં કરી શકું, કારણ કે આ મારા ગુરુનો પુત્ર છે.
દ્રોણાચાર્યનો પુત્ર છે, હું એને મારી ન શકું. દ્રૌપદી પાસે લઈ આવ્યા અને દ્રૌપદીજીને કહ્યું કે આ અસ્વસ્થામાં એ તારા 5 પાંડવોને માર્યા છે, બોલો હવે આને શું સજા કરવી. ત્યારે દ્રૌપદીજી કહેવા લાગ્યા કે આજ હું પુત્ર વિનાની માતા થઈશું, તો મારું દુઃખ હું જાણું છું કે કેટલું દુઃખ છે, તો હું પણ એક માને હવે પુત્ર વિનાની કરવા માગતી નથી, માટે અસ્વસ્થતા માને મુક્ત કરી દો. પણ કૃષ્ણ ભગવાને કહ્યું કે એમને અસ્વસ્થતા માને મુક્ત કરવો નથી. એના કપાળમાં એક મણી હતો. ભગવાને ભીમને કહ્યું કે એનો મણી કાઢી લો. અને અસ્વસ્થામાના કપાળ પરથી મણી ઉતારી લીધો, અસ્વસ્થામાને મુક્ત કર્યો. પણ દુર્જન, એ દુર્જન ક્યારે સજ્જન થાય નહીં. આ અસ્વસ્થામાં એ વિચાર કર્યો કે હવે પાંડવોનો વંશ તો કોઈ રહ્યો નથી, પણ અભિમન્યુની પત્ની ઉત્તરા હતી, એના ગર્ભમાં અભિમન્યુનો પુત્ર હતો. તો અસ્વસ્થામાં એ બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કર્યો અને ઉત્તરાના ગર્ભમાં જે પુત્ર હતો એની ઉપર એ બ્રહ્માસ્ત્ર છોડ્યું અને ઉત્તરાના ગર્ભમાં રહેલા પુત્રને મારી નાખ્યો છે. પણ જેની રક્ષા ભગવાન કરે એને કોઈ મારી શકતો નથી. પરમાત્મા ઉત્તરાના ઉદરમાં જઈ અને બ્રહ્માસ્ત્રથી એ પુત્રની રક્ષા કરી અને એ પુત્રનો જન્મ થયો અને પરમાત્માએ સ્વયં એ પુત્રનું નામ પરીક્ષિત એવું પાડ્યું છે. આ શ્રીમદ ભાગવતના આદિ શ્રોતા એવા પરીક્ષિત મહારાજાના જન્મની કથા કહી હવે બાકીની કથા આપણે આવતીકાલે સાંભળીશું. ગાગરમાં સાગર આપણે શ્રીમદ ભાગવતની કથા સાંભળીએ છે એને અત્યારે આપણે વિરામ આપીએ. બોલો સહજાનંદ સ્વામી મહારાજ શ્રીપતિ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી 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 નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ ભાગવત ભગવાનની જય. કૃષ્ણ કનૈયા કી જય. સરસ આપણે શ્રીમદ ભાગવત કથામૃતનું રસપાન આપણો આજે બીજો દિવસ પૂરો થાય છે. હજુ 5 દિવસની કથા અને 6ઠા દિવસે પાઠોત્સવ. આવતીકાલે સાંજે 5 વાગે, કાલે ચાલુ દિવસ છે એટલે કોઈ આળસ કરતા નહીં, તો ગંગાજી વહીને જતા રહેશે આગળ, આપણે પાછળ રહી જઈશું. કાલે બરાબર 5 વાગે આપણી કથાનો પ્રારંભ થશે. મંગળવારે કૃષ્ણ જન્મોત્સવ આપણે ઉજવવાનો છે શ્રીમદ ભાગવત કથામાં. આમ તો દસમ સ્કંદમાં ભગવાન કૃષ્ણના ચરિત્ર વિશેષ પ્રકારે આવે અને ભાગવતનું જે મુખ્ય હૃદય મુખ્ય ભાગ એ દસમ સ્કંદ કહેવામાં આવે.